હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માંગરોળનો પ્રખ્યાત ખાદીમ પાક. 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકાય તેવો લીલા નાળિયેરનો ખાદીમ પાક બનાવવાની એકદમ પરફેક્ટ રીત તમારી સામે શેર કરીશ. તો ચલો હેલ્ધી, ટેસ્ટી અને વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો ખાદીમ પાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં હેલ્ધી એવો ખાદીમ પાક બનાવવા માટે આપણે 2 નાળિયેર અથવા તો 2 શ્રીફળ લઈશું. આ શ્રીફળમાંથી પાણી અને ટોપરું અલગ કરી લઈએ. હવે અલગ કરેલા ટોપરાને ખમણી વડે છીણી લઈશું. આ રીતના આપણે બંને શ્રીફળના ટોપરાને છીણીને તૈયાર કરી લઈશું. તો બધું જ ટોપરું સારી રીતના છીણીને તૈયાર કરી લીધું છે. 2 નાળિયેરના છીણની સામે 350 ગ્રામ માવો લેવાનો છે, જે છીણીને તૈયાર કર્યો છે. તેની સાથે 250 ગ્રામ ખાંડ લઈશું. હવે ખાદીમ પાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન ઘી લઈશું. સાથે તેમાં છીણેલો માવો ઉમેરીને સ્લો ફ્લેમ ઉપર માવાને શેકી લઈએ. માવાને શેકવાથી માવામાં રહેલ કચાશ દૂર થઈ જશે અને તેનાથી બનતો ખાદીમ પાક 15 થી 20 દિવસ સુધી ખરાબ પણ નહીં થાય. સતત હલાવતા રહીશું. માવો જેમ શેકાશે તેમ તેમાંથી સુગંધ આવવા લાગશે અને સાથે માવામાંથી ઘી અને ઉપરથી ઉમેરેલું ઘી છે તે શોષાઈ ગયું હતું, તે છૂટું પડવા લાગશે. તો 2 થી 3 મિનિટ જેવો શેક્યો છે અને ઘી પણ છૂટું પડી ગયું છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને માવાને ઠંડો થવા દઈશું. હવે કડાઈમાં 2 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીશું. સાથે છીણેલા ટોપરાને ઉમેરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર મિક્સ કરતા જઈએ અને શેકતા જઈએ. આ ખાદીમ પાક તમે એક વખત ખાશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. તેવો સ્વાદિષ્ટ બનશે અને સાથે સાથે હેલ્ધી તો ખરું જ. ટોપરું શેકવામાં આપણે એકહારે ઘી નથી ઉમેરવાનું. જેમ ટોપરું શેકાશે એટલે તે ડ્રાય થતું જશે. જેમ ડ્રાય થાય તેમ આપણે થોડું થોડું ઘી ઉમેરતા જઈશું. જોઈએ તે પ્રમાણે ઉમેરતા જવાનું. ફરી 2 ટેબલ સ્પૂન ઘી ઉમેરીશું. અને મિક્સ કરતા જઈશું અને શેકીશું. લીલા ટોપરાને શેકાતા લગભગ મારે 35 મિનિટ જેવો સમય થયો છે. તમે જુઓ ટોપરાના છીણની અંદર તેનું દૂધ છૂટું પડ્યા વગર જ શેકાઈ ગયું છે અને સફેદમાંથી તેનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. ટોપરું શેકાઈને એટલે સુગંધ તો સરસ આવે છે. સાથે કડાઈમાં નીચે ટોપરાને લીધે બ્રાઉન એક પડ થઈ ગયું છે, પણ સતત મિક્સ કરવાથી આ ટોપરું ક્યાંયથી બળ્યું નથી. આવું ગોલ્ડન બ્રાઉન કલરનું શેકાઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે શેકેલા છીણને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. આ શેકાયેલું લીલા ટોપરાનું છીણ સહેજ એવું ઠંડુ થાય ને પછી તેને ચોખ્ખી કડાઈમાં ઉમેરી દઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શેકાયેલા ટોપરામાં ખાંડ ઉમેરીશું. ટોપરું શેકાયેલું છે ને એટલે તેમાં ખાંડ ઉમેરતા તેમાં પાણી નહીં થાય. તે ઓગળીને ડાયરેક્ટ ટોપરામાં એબ્ઝોર્બ થઈ જશે.
5 મિનિટમાં ખાંડ મિક્સ થઈ ગઈ છે. હવે શેકેલો માવો ઉમેરી દઈશું. શેકેલો માવો થોડો ઠંડો પડી ગયો છે ને એટલે તે કઠણ લાગે છે, તો તેને ટોપરામાં સારી રીતના મિક્સ કરી દઈએ. માવો મિક્સ કરતા થોડો સમય લાગશે, પણ તે ગરમ થશે એટલે તુરંત જ ફરી સોફ્ટ થઈ જશે અને મિક્સ થવા લાગશે. 3 મિનિટ લો ફ્લેમ ઉપર મિક્સ કર્યો છે. હવે જુઓ, માવો શેકાઈ ગયેલા ટોપરામાં એકદમ સરસ મિક્સ થઈ જાય છે અને ખાધીમ પાક બનીને તૈયાર થશે ને ત્યારે આ રીતે ટોપરું શેકવામાં ઉમેરેલું ઘી છે તે બધું જ છૂટું પડવા લાગશે અને મિશ્રણ એકદમ લચકા જેવું થઈ જશે. તેનો મતલબ એ કે ખાધીમ પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે એક થાળીને ઘીથી ગ્રીસ કરી લઈએ. ત્યારબાદ મિશ્રણને થાળીમાં ઉમેરી દેવાનું. પછી ચમચા વડે સેટ કરીશું. માવા સાથે મિક્સ થયેલો આ ખાધીમ પાક એકદમ સરસ સેટ થશે ને એટલે જેણે માંગરોળનો પ્રખ્યાત ખાધીમ પાક ખાધો હશે ને તેને ખ્યાલ જ હશે કે આવો ગોલ્ડન બ્રાઉન કલરનો લચકા જેવો હોય છે. બસ સારી રીતના સેટ થઈ જાય પછી વાટકીની પાછળ ઘી લગાવીને તેને સારી રીતના સેટ કરી લઈએ. ઉપરથી 2 ચમચી ઘી ખાધીમ પાક ઉપર ફેલાવી દેવાનું છે. ગરમ ગરમ ખાધીમ પાક ઉપર ઘી ઓગળીને તરત જ અંદર જતું રહે છે અને સાથે સાથે ઘીથી લચપચતો ખાધીમ પાક બનીને તૈયાર થશે અને ખાધીમ પાકમાં શાઇનિંગ પણ આવશે. ઘી ફેલાવીને પછી ચપ્પા વડે તેના પર કટ લગાવી દઈએ. અને પછી બદામની કતરણથી સજાવીશું. પછી વાટકીથી ફરી સેટ કરીશું એટલે બદામની કતરણ ખાધીમ પાકમાં ચીપકી જાય. હવે આને 1 કલાક સેટ થવા દઈશું. 1 કલાક પછી તમે જુઓ, એક પીસને અલગ કરીને બતાવું તો છે ને એકદમ ઓરિજિનલ ઘીથી લચપચતો ખાધીમ પાક, એકદમ ફ્લેવરફુલ, હાથમાં લઈને જોઈએ તો એકદમ સહેલાઈથી ટુકડા થઈ જાય તેવો અને મોઢામાં મૂકશો ને તો ખાતા જ રહી જાવ તેવો સુપર ટેસ્ટી. એકદમ શેકેલા ટોપરા અને માવાના લીધે સ્વાદિષ્ટ બન્યું છે અને તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકશો. બસ એક ટુકડો ખાઈ લ્યો ને તો પેટ પણ ભરાઈ જાય. તો જરૂર એક વખત ટ્રાય કરજો. આને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો. તો માંગરોળના પ્રખ્યાત ખાધીમ પાકની રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.